વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું પનીર વટાણાનું શાક. તો તેના માટે 1 કપ બાફીને વટાણા લીધેલા છે, 100 ગ્રામ પનીર, 3 નંગ ટામેટાની પ્યુરી, 3 નંગ કાંદાની પ્યુરી, 2 ચમચી બેસન, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલસ્પૂન કસૂરી મેથી, 1 ટેબલસ્પૂન કોથમીર, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી આ રીતે મરચું ચીર કરી કાપી લીધેલું છે. એ જ રીતે આદુ પણ આ જ રીતે કાપેલું છે લાંબુ, તે પણ 1 ટેબલસ્પૂન, 1/4 ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન આખું જીરું, 1 ટેબલસ્પૂન બટર, 2 ટેબલસ્પૂન તેલ અને 2 ટેબલસ્પૂન ઘી. હવે એક કડાઈ લઈ તેમાં 2 ટેબલસ્પૂન તેલ નાખીશું, 1 ટેબલસ્પૂન બટર નાખીએ. બટર મેલ્ટ થાય ત્યારબાદ તેમાં લીલા મરચાં નાખીશું, આદુની ચીર કરેલી છે તે નાખીશું, હલાવી લઈએ. હવે તેમાં પનીરની ક્યુબ નાખીશું. આ રીતે આપણે પનીરને તળી લઈશું. આ રીતે પનીર થોડું નીચેથી શેકાય એટલે તેને પલટાવી લઈશું. આ જ રીતે આપણે બધા પનીર પલટાવીને બધી જ બાજુ તળીને તૈયાર કરીશું. હવે આપણું પનીર બધી જ બાજુથી સરસ તળાઈને તૈયાર થઈ ગયું છે. નીચે ઉતારી લઈએ. હવે બીજી એક કડાઈ લઈ તેમાં આપણે 2 ટેબલસ્પૂન ઘી નાખીશું. હવે ઘી ગરમ થાય એટલે તેમાં આખું જીરું નાખીશું. જીરું આ રીતે થોડું શેકાઈ જાય એટલે તેમાં ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે થોડી વાર માટે શેકી લઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. આ રીતે ડુંગળી થોડી શેકાય અને તેનો કલર થોડો બદલાય એટલે તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. કરી લઈએ. હવે તેમાં હળદર નાખીશું. મિક્સ કરી લઈએ અને હજુ આ ગ્રેવીને આપણે 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. હવે ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે. હવે તેમાં ટામેટાની પ્યુરી નાખીશું. મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મિક્સ કરી લઈએ.
ટામેટા બરાબર ચડી જાય અને તેનું પાણી બળી જાય ત્યાં સુધી ચડવા દઈશું. હવે ટામેટા સરસ રીતે ચડી ગયા છે અને તેનું પાણી પણ બળી ગયું છે, તેલ પણ બહાર આવી ગયું છે. હવે તેમાં શેકેલો બેસન નાખીશું, લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, મિક્સ કરી લઈએ. હવે આ મસાલાને આપણે ઘી બહાર આવે ત્યાં સુધી ચડવા દઈશું. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવું. હવે મસાલો સરસ રીતે ચડી ગયો છે, ઘી પણ બહાર આવી ગયું છે. ફરી એકવાર મિક્સ કરી લઈશું. હવે તેમાં બાફીને વટાણા તૈયાર રાખ્યા છે તે નાખીશું. આની અંદર તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો બાફીને, અને ફ્રેશ વટાણા હોય તે પણ લઈ શકો. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. આ ગ્રેવી થોડી ઘટ લાગે તો તેમાં આપણે થોડું પાણી નાખીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આ શાકને આપણે ઢાંકીને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈશું. હવે ઢાંકણ ખોલીશું, બધું મિક્સ કરી લઈએ. હજુ આપણે થોડું પાણી નાખીશું, જરૂર લાગે તો થોડું પાણી વધારે નાખવું. મિક્સ કરી લઈએ. ફરી આપણે શાકને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈએ. આ શાક સરસ રીતે ઉકળી ગયું છે. હવે તેમાં તળેલું પનીર નાખીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં ગરમ મસાલો નાખીશું, કસૂરી મેથી નાખીશું. તેને આ રીતે હાથમાં લઈ અને થોડી આ રીતે ક્રશ કરીને નાખીશું. કોથમીર નાખીશું. બધું મિક્સ કરી લઈએ. હવે આપણે 1 જ મિનિટ માટે ઘી બહાર આવે ત્યાં સુધી જ ચડવા દઈશું. હવે આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે અને ઘી અને તેલ બહાર આવી ગયું છે, તો તેને નીચે ઉતારી લઈએ. હવે આપણું પનીર વટાણાનું શાક તૈયાર છે, તેને એક બાઉલમાં લઈશું. તો તૈયાર છે આપણું પનીર વટાણાનું શાક. આ શાક ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો તમે પણ આ મેથડથી પનીર વટાણાનું શાક જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.